હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ દહીં આલુ કરીની રેસીપી। તો આ શાક એટલું ટેસ્ટી લાગશે કે તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે અને એકદમ ઝડપથી બની પણ જાય છે। તો ચાલો બનાવીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને જો તમને મારી રેસીપીઓ સારી લાગતી હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો એટલે નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। તો હવે એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ દહીં આલુ કરી બનાવવા માટે મેં અહીંયા 300 થી 400 ગ્રામ જેટલા બટેટાને આ રીતે મોટા પીસીસમાં કટ કરીને તેને એકદમ સરસ રીતે ધોઈ લીધા છે। તો આ શાક બનાવવા માટે તમારે બટેકાના નાના ટુકડા નથી કરવાના, આ જ રીતે એકદમ મોટા ટુકડા રાખીશું એટલે આપણું શાક ખાવામાં એકદમ સરસ ટેસ્ટી લાગશે। તો હવે એક પ્રેશર કુકર લઈશું અને તેમાં આપણા બધા જ બટેકા ઉમેરી દઈશું અને હવે તેમાં આપણે બટેકા ડૂબે એટલું પાણી ઉમેરીશું। તો અહીંયા આપણે વધારે પડતું નહીં, ફક્ત બટેકા ડૂબી જાય એટલું જ પાણી રાખીશું। જો તમે વધારે પાણી ઉમેરશો તો બટાકા તમારા વધારે બફાઈ જશે। તો અહીંયા મેં લગભગ 1.5 થી 2 કપ જેટલું પાણી ઉમેરી દીધું છે। હવે તેમાં અડધી ટીસ્પૂન મીઠું ઉમેરીશું। તો અહીંયા આપણે બટેકા બાફતી વખતે આ રીતે મીઠું ઉમેરવાનું છે। મીઠું ઉમેરવાથી તેનો ટેસ્ટ આપણા બટેકામાં છેક અંદર સુધી જશે અને બટેકા ખાવામાં બહુ જ ટેસ્ટી લાગશે। તો આ રીતે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું। તો મોસ્ટલી આપણે બટેકાને સેલો ફ્રાય કરીને શાક બનાવતા હોઈએ છીએ, પણ આપણે આ રીતે બટેકાને બાફીને પછી શાક બનાવીશું, તેનો ટેસ્ટ એકદમ સરસ લાગશે। અને હવે આપણે પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકીને હાઈ ગેસની ફ્લેમ પર એક વિસલ કરી લઈશું। તો ફક્ત એક જ વિસલ કરીશું અને જ્યાં સુધી આપણા બટેકા થાય છે ત્યાં સુધી આપણે દહીં તૈયાર કરી લઈશું। તો તેના માટે મેં અહીંયા 1 કપ જેટલું ઘરનું બનાવેલું દહીં લઈ લીધું છે અને હવે તેમાં 1 ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું। તો અહીંયા લાલ મરચું પાવડર તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો। અડધી ટીસ્પૂન બ્લેક સોલ્ટ એટલે કે સંચળ પાવડર ઉમેરીશું, તેનાથી એકદમ સરસ એવો ચટપટો ટેસ્ટ આવશે। 1.5 ટેબલ સ્પૂન જેટલું ધાણા પાવડર ઉમેરી દઈશું। અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીશું અને હવે બધા જ મસાલાને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને દહીંને ફેટીને એકદમ સ્મૂથ કરી લઈશું। તો અહીંયા તમારે દહીંને એકદમ સરસ રીતે સ્મૂથ કરવું જરૂરી છે, નહીં તો જ્યારે તમે દહીંને તેલમાં ઉમેરશો ત્યારે દહીં તમારું ફાટી જશે। અને આ રીતે આપણે પહેલાં બધા જ મસાલાને દહીંમાં એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને ત્યારબાદ તેને તેલમાં ઉમેરીશું એટલે આપણા મસાલા બિલકુલ પણ બળી નહીં જાય। તો અહીંયા તમે જોઈ શકો છો મેં દહીંને એકદમ સરસ રીતે ફેટી લીધું છે અને આ રીતે એકદમ સ્મૂથ કરી લીધું છે। તો બિલકુલ આ જ રીતે તમારે પહેલાં દહીંની પેસ્ટ બનાવીને તૈયાર કરી લેવાની છે। તો અહીંયા આપણું પ્રેશર કુકર થઈ ગયું છે, પ્રેશર નીકળે એટલે આપણે ઢાંકણ ખોલી દઈશું અને બટેકામાં આપણે પાણી બિલકુલ નથી રહેવા દેવાનું। તો આપણે તરત જ બધું પાણી નિતારીને બટેકાને પ્લેટમાં ઠંડા કરવા માટે રાખી દઈશું। હવે શાક બનાવવા માટે ગેસ ઉપર એક કઢાઈ રાખીશું અને તેમાં 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું। તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ જાય એટલે તેમાં 1 ટીસ્પૂન જીરું ઉમેરીશું અને જીરાનો હલકો એવો કલર બદલાવા દઈશું। જીરાનો હલકો એવો કલર બદલાઈ જાય એટલે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું। અડધી ટીસ્પૂન આદુની પેસ્ટ ઉમેરીશું। એક ઝીણું કટ કરેલું લીલું મરચું ઉમેરી દઈશું। અહીંયા લીલું મરચું તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો। 2 મીડિયમ સાઇઝની ઝીણી કટ કરેલી ડુંગળી ઉમેરીશું અને હવે બધી જ વસ્તુને આપણે તેલમાં એકદમ સારી રીતે મિક્સ કરીશું। અને હવે તેમાં આપણે ડુંગળીના ભાગનું મીઠું ઉમેરીશું। તો બટેકા બાફતી વખતે આપણે બટેકાના ભાગનું મીઠું ઉમેરી દીધેલું, તો આ રીતે આપણે ડુંગળીના ભાગનું મીઠું ઉમેરીશું, મિક્સ કરીશું અને જ્યાં સુધી આપણા ડુંગળીનો હલકો એવો કલર ટ્રાન્સપરન્ટ ના થઈ જાય ત્યાં સુધી આપણે ડુંગળીને સાતળીશું। તો અહીંયા આપણે ડુંગળીને વધારે પડતી બ્રાઉન નથી કરવાની, હલકો એવો કલર ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી તેને સાતળીશું। તો ડુંગળી સાતળતી વખતે આપણે મીઠું ઉમેરીશું એટલે ડુંગળી એકદમ ઝડપથી કૂક પણ થઈ જશે અને શાકમાં તેનો ટેસ્ટ પણ એકદમ સરસ એવો લાગશે। તો અહીંયા થોડીક જ વારમાં તમે જોઈ શકો છો આપણા ડુંગળીનો હલકો એવો કલર બદલાઈ ગયો છે। તો હવે આપણે જે દહીંની પેસ્ટ બનાવીને તૈયાર કરેલી તેને એકદમ ઝડપથી આપણે કઢાઈમાં ઉમેરી દઈશું અને હવે એકદમ ઝડપથી આપણે લો ગેસની ફ્લેમ પર દહીંને મિક્સ કરી લઈશું।
તો આ પ્રોસેસ તમારે એકદમ ઝડપથી કરવાની છે. જો તમે વચ્ચે વચ્ચે તેને છોડી દેશો તો દહીં તમારું ફાટી જશે. તો એકદમ ઝડપથી આપણે આ રીતે દહીંને મિક્સ કરતા જઈશું અને જ્યાં સુધી આપણા દહીંમાંથી તેલ સેપરેટ ના થઈ જાય ત્યાં સુધી લગભગ 3 થી 4 મિનિટ માટે આપણે દહીંને આ જ રીતે મિક્સ કરતા જઈશું. તો આ સ્ટેજ ઉપર જો તમારું દહીં ફાટી જાય તો પણ કોઈ પ્રોબ્લેમ નથી, પણ આ રીતે તમારું દહીં ફાટશે નહીં તો શાકનો ટેસ્ટ એકદમ સરસ લાગશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ધીરે ધીરે આપણી દહીંની પેસ્ટમાંથી તેલ સેપરેટ થવા લાગ્યું છે અને આ રીતે તેમાં એક બોઇલ પણ આવી ગયો છે અને આપણું દહીં બિલકુલ પણ ફાટ્યું નથી અને એકદમ સરસ રીતે તમે જોઈ શકો છો તેલ પણ સેપરેટ થઈ ગયું છે. તો હવે આપણે જે બટેકાને બાફીને પ્લેટમાં ઠંડા થવા માટે રાખેલા એ બધા જ બટેકાને આપણે આ રીતે દહીંની પેસ્ટમાં ઉમેરી દઈશું. અને હવે ઉપરથી અડધી ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીશું. ઝીણા કટ કરેલા ફ્રેશ ધાણા ઉમેરી દઈશું. અને હવે આપણે 1 ટેબલસ્પૂન જેટલી કસૂરી મેથીને આ રીતે હાથેથી ક્રશ કરીને ઉમેરીશું. તો આ રીતે આપણે ઉપરથી કસૂરી મેથી ઉમેરીશું એટલે એકદમ પંજાબી શાક જેવો જ આપણા શાકનો ટેસ્ટ આવશે. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. તો અહીંયા તમારે એકદમ હળવા હાથેથી બધા જ બટેકાને મિક્સ કરવાના છે એટલે બટેકા તમારા બિલકુલ પણ તૂટશે નહીં. તો આ શાક ખાવામાં એટલું ટેસ્ટી લાગશે કે તમે એકવાર બનાવશો તો ઘરમાં બધા વારંવાર બનાવવાની જીદ કરશે. તમે એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને હવે ગ્રેવી માટે આપણે ઉપરથી 1 થી 1.5 કપ જેટલું પાણી ઉમેરીશું. ફરીથી આપણે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે મીડિયમ ગેસની ફ્લેમ પર આપણી ગ્રેવી થોડીક થીક ના થઈ જાય ત્યાં સુધી આપણે શાકને થવા દઈશું. તો અહીંયા થોડીક જ વારમાં તમે જોઈ શકો છો આપણી ગ્રેવી આ રીતે થીક થવા લાગી છે. તો ગ્રેવી તમને જે રીતની પસંદ હોય જાડી કે પાતળી તમે એ રીતે રાખી શકો છો. અહીંયા આ શાક માટે આપણી ગ્રેવી એકદમ પરફેક્ટ છે. તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી એવું આપણું આ દહીં આલુ કરીનું શાક બનીને તૈયાર છે. તો હવે ગરમા ગરમ શાકને આપણે સર્વિંગ કઢાઈમાં નીકાળી લઈશું. તો તમે ક્યારે આ રીતે રેસ્ટોરન્ટ સ્ટાઇલ દહીં આલુ કરીનું શાક ના બનાવ્યું હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. બહુ જ ટેસ્ટી એવું લાગશે. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને ક્લિક કરજો એટલે મારી દરેક નવી રેસીપીની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહેશે. થેન્ક યુ ફોર વોચિંગ.